તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ એ ચાંદોદ ગામમાં જે આવેલું છે વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકામાં. આમ તો આ ગામની વસ્તી 15,000ની છે. ગામ સામાન્ય છે, પરંતુ આ ગામ ઓળખાય છે એક ખાસ વાત માટે. જી હા, આ ગામની બાજુમાંથી જ પસાર થાય છે નર્મદા, ઓરસંગ અને સરસ્વતી નદી. આ ત્રણેય નદીઓનું ત્રિવેણી સંગમ અહીંયા થાય છે. કદાચ એટલા માટે જ આ ચાણોદ છે પાવનકારી ભૂમિ. એવું કહેવાય છે કે આ સ્થળે પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી, તર્પણ કરવાથી પિતૃઓને મળે છે મોક્ષ. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે ચાણોદ શા માટે લોકો આવે છે અને કેવી રીતે અહીંયા થાય છે પિતૃ તર્પણ. સાથે જ હું તમને જણાવીશ કે અહીંયા કેવી રીતે પહોંચી શકાય અને ચાણોદમાં જોવાલાયક અન્ય કઈ કઈ જગ્યાઓ અને મંદિરો છે. તો આ વિડીયોને પૂરો જુઓ અને વિડીયો પસંદ આવે તો તેને લાઇક અને શેર કરો અને કોમેન્ટ કરીને મને તમે તમારો પ્રતિભાવ જણાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આ વિડીયો. અત્યારે આપણે છીએ ચાણોદના ત્રિવેણી સંગમ પર, કે જ્યાં યજમાનો પૂજા વિધિ કરી રહ્યા છે અને પિતૃ તર્પણની વિધિ અત્યારે ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો કેટલા બધા લોકો અત્યારે શ્રાદ્ધ વિધિ કરાવી રહ્યા છે. તમે નહીં માનો, પરંતુ આપણા વેદો અને પુરાણોમાં પણ ચાણોદ નામના આ સ્થળનો ઉલ્લેખ છે. વેદોમાં કહેવાયું છે કે ચાણોદમાં ત્રણ નદીઓનું સંગમ થતો હોવાથી અહીંયા સ્નાન કરવાથી મળે છે મોક્ષ, સાથે જ પિતૃઓનું તર્પણ કરવાથી તેમને પણ મળે છે મોક્ષ. તમે અત્યારે જોઈ રહ્યા છો કે કેટલાક યજમાનો વિધિ કરી રહ્યા છે, તેઓ પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધનું કાર્ય કરી રહ્યા છે. તેમને કંઈક આવી રીતે પૂજા વિધિ કરાવાઈ રહી છે. ચાણોદમાં અનેક ઘાટ આવેલા છે. આ વર્ષે સારા વરસાદથી નદીમાં પાણી પણ સારું છે. એક ઘાટથી બીજા ઘાટ જવા માટે અહીંયા બોટ એટલે કે હોડીની સુવિધા છે. તેમાં બેસીને તમે નદી વિહાર કરી શકો છો અને એક ઘાટથી બીજા ઘાટ જઈ શકો છો. તો આ છે ચાણોદનું એ પાવનકારી ક્ષેત્ર જ્યાં લોકો દૂર દૂરથી આવે છે અને બોટમાં બેસીને નર્મદા સાથે ત્રણેય નદીઓનું સંગમ નિહાળે છે. તો તમે પણ સમય કાઢીને આ સ્થળે જરૂર જજો. ત્યાં ઉપરાંત અહીંયા પાવનકારી સ્થળ છે, સાથે જ આજુબાજુ પર્વતો છે, વૃક્ષો છે, એટલે ખૂબ સુંદર નજારો તમને જોવા મળશે. અને હવે સમય છે સ્નાન કરવાનો, પિતૃઓને તર્પણ કરવાનો. તો તમે જુઓ કેટલાક લોકો આ ત્રિવેણી સંગમમાં સ્નાન કરી રહ્યા છે અને બ્રાહ્મણોના જણાવ્યા મુજબ વિધિ કરી રહ્યા છે. તો કંઈક આવી રીતે થાય છે પિતૃ તર્પણ. જો તમે પણ ચાણોદ આવવા માંગતા હો તો જાણી લો કે આ સ્થળ વડોદરાથી માત્ર 55 કિલોમીટર અને ડભોઇથી માત્ર 25 કિલોમીટરના અંતરે આવેલું છે. તમે અહીંયા ભરૂચથી પણ આવી શકો છો. ગુજરાતના તમામ શહેરોથી ચાણોદ પહોંચવા માટે સરકારી બસની સેવા તમને આસાનીથી મળી રહેશે. જો ન હોય તો તમે વડોદરા સુધી આવી શકો છો અને વડોદરાથી ચાણોદ જવા માટે તમને સરકારી બસ મળી રહેશે. તો દોસ્તો, આ છે ચાણોદ પાવનકારી ક્ષેત્ર. તમે અત્યારે જોઈ રહ્યા છો કે શ્રાદ્ધ વિધિ, પિતૃ તર્પણની વિધિ ચાલી રહી છે. આ જગ્યા પાવનકારી છે અને જો તમે પિતૃ તર્પણ માટે અહીંયા ન આવવા માંગતા હો, માત્ર ફરવાના બહાને આવવા માંગતા હો, તો પણ આ જગ્યા તમને ખૂબ જ પસંદ આવશે અને તમે અહીંયા પરિવાર સાથે સ્નાન કરી શકો છો. ઉપરાંત આસપાસ એવી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં તમે ફરી શકો છો અને તમારો ક્વોલિટી ટાઈમ પસાર કરી શકો છો. અત્યારે ચોમાસું હોવાથી ખૂબ જ સુંદર નજારો તમને ચાણોદમાં જોવા મળશે. અહીંયા રહેવા તેમજ જમવાની પણ સારી સુવિધા આસપાસના ઘણા સ્થળોએ તમને આસાનીથી મળી રહેશે. જો દિવાળી પહેલાં તમે ચાણોદ જશો તો તમને કંઈક આવું દ્રશ્ય અહીંયા જોવા મળશે. ત્રિવેણી સંગમમાં પાણી ખૂબ જ છે, નદી બે કાંઠે વહી રહી છે. તમે જુઓ કેટલા બધા લોકો આ દ્રશ્યને જોવા માટે દૂર દૂરથી અહીંયા આવ્યા છે. અહીંયા ખૂબ જ સસ્તામાં તમે રહી શકો છો, જમી શકો છો અને સાથે જ ફરી પણ શકો છો. તમે જુઓ અહીંયા નદીમાં લોકો સ્નાન કરી રહ્યા છે, કેટલીક મહિલાઓ નદીને વંદન કરી રહી છે. આ એ જ જગ્યા છે જ્યાં વર્ષોથી લોકો પિતૃ તર્પણ માટે આવતા રહ્યા છે. આખા ગુજરાતમાં
પિતૃ તર્પણ માટે આનાથી સારી જગ્યા કોઈ બીજી નથી. મેં તમને કહ્યું તેમ આ જગ્યાનો ઉલ્લેખ વેદો અને પુરાણોમાં છે. તો દોસ્તો, ચાણોદનો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. સાથે જ તમે કશું જાણવા માગતા હો અથવા તમારો કોઈ સવાલ હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તેનો જવાબ ચોક્કસ આપીશ. ઉપરાંત આવા જ વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તો આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.